આજે કઈ મોટો દાવ નથી રમવાનો શું? દાવ તો રમાશે. દરેક વ્યક્તિની નજર બાજ જેવી નથી હોતી, પણ હા, બાજ જેવી નજર કરવાની ક્ષમતા જરૂર હોય છે. ઇન્ડિયા મેચ જીતી ગઈ. અમને તો તું ગયો. ના સાહેબ, મને માફ કરી દો. મારી મજબૂરી હતી એટલે મેં મુન્નાભાઈના પૈસા લીધા હતા. એટલે હવે તારે પણ તારા ભાઈની જેમ મરવું પડશે.